अनन्दाम्बोधिः स्मितरुचिरपूर्णेन्दुवदन प्रफुल्लम्भोजन्मच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्तिर्जयति स हि नारायणमुनि वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिरदनाम्बुजम् पूजितं सुरनरोत्तमेरमुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामीनारायण भगवान नी जय श्री हरि कृष्ण महाराज नी जय श्री घनश्याम महाराज नी जय बधाई भक्तों ने थी जय स्वामीनारायण सदगुरु आधारानंद स्वामी श्री हरिचरित्राम सागर ग्रंथनी अंदर पूर नवमू अने तरंग पंचावन एमां महाराज दरबार गढ़नी अंदर चौक में जमवा माटे बैठा है सवारी महाराज ने निकली है अने महाराज जमवा हमीर खाचरना दरबार में बैठा है त्यांथी आगळ स्वामी लखे छे मुक्त मुनि उत्तम राजा ने कथा संभळावे छे पूर नवमू अने तरंग छप्पन श्री हरि चरण कु धोई कर रुमाल से लुवाय कनक की चौकी ऊपरी बैठे अति हित लाय कनक की चौकी ऊपरी बैठे अति हित लाय शक्कर के कंसार ही पूरी के पूरे थाल ताजल जाके भाजी सो घरे धरे ऊपर मर साल ताजल जाके भाजी सो धरे ऊपर मर साल श्री हरिना चरण धोया અને રૂમાલથી લૂછ્યા પછી સોનાના બાજોટ ઉપર આવીને ઘણા હેતથી બેઠા સાકરનો કંસાર સુંદર પૂરી સરસ તાંદળજાની ભાજી થાળમાં પીરસીને ધરાવ્યા શ્રીહરિ જ્યારે જમવા લાગ્યા ત્યારે મોના જોશી અને વિપ્ર નરસિંહ વીરનવાળાનો પંખો ભીંજવીને લઈ આવ્યા જેવી શ્રીહરિની રૂચિ હતી તે પ્રમાણે બંને વિપ્ર ધીરે ધીરે પંખાથી પવન નાખવા લાગ્યા બંને હરિભક્ત વિપ્રોને દેખીને શ્રી હરિ ઘણું ખુશી થયા બોટાદમાં હમીર ખાચરના દરબારમાં મહારાજ પધાર્યા થાળ બનાવ્યો છે કંસાર પૂરી અને તાંદળજાની ભાજી મહારાજ જમે છે ગરમીનો સમય છે ગરમી થતી હશે ત્યાં આગળ બોટાદના મોના જોશી અને નરસિંહ વિપ્ર બે ભક્તો સમયને જોઈ અને શ્રીજી મહારાજ માટે વીરનના પંખા જેને ભીંજવી શકાય અને એના દ્વારા પવન નાખો એટલે ઠંડો પવન લાગે એવો પંખાઓ લઈ આવ્યા અને ભગવાનની રૂચિ પ્રમાણે બંને ધીરે ધીરે પવન નાખવા લાગ્યા મહારાજ આ જોઈને બહુ રાજી થયા તે બંનેની ભાવના જોઈને શ્રીહરિ બોલ્યા આવા સેવક અમને ગમે વગર કહે જેવી અમારી રુચિ છે તે પ્રમાણે સમયસરની સેવા બંને કરે છે અમારી જેવી રુચિ છે એવી વગર કહે
સેવકો ત્રણ પ્રકારના હોય, એક ઉત્તમ સેવક કયા વિના એને ખબર પડી જાય કે અત્યારે શું જરૂર મારા સ્વામીને છે, મારા માલિકને શાની જરૂર છે કયા વિના ખબર પડી જાય, એ ઉત્તમ સેવક. મધ્યમ સેવક એ છે કે માલિક થોડું ઘણું કહે, થોડો ઘણો કંઈક ઈશારો કરે, થોડી ઘણી કંઈ શાન કરે તો એને સમજાય, એ મધ્યમ સેવક છે. કનિષ્ઠ સેવક એ છે કે એને કહે અને પછી એ કરે, એ કનિષ્ઠ છે. અને કહે છતાં પણ ના કરે એ અધમ છે. સેવકના આટલા પ્રકાર છે, શિષ્યના પણ આટલા પ્રકાર છે સદગુરુ પાસે, અને ભક્તના પણ ભગવાન પાસે આટલા પ્રકાર છે. શિષ્ય પણ ઉત્તમ શિષ્ય હોય એ સદગુરુ કહે નહીં તો પણ સદગુરુ શું કહેવા માગે છે, શું કરવા માગે છે, શું કરાવવા માગે છે એને સમજી જાય. મધ્યમ હોય એ સાને કરીને સમજે, કનિષ્ઠ હોય એ કહેવાથી સમજે, અને અધમ કયા પછી પણ ન સમજે. ભક્ત પણ એવો છે કે જે ઉત્તમ ભક્ત હોય એ ભગવાનને અત્યારે શું જરૂર છે, ભગવાનને અત્યારે કેવી રીતે સેવાની જરૂર છે એને કયા વિના ખબર પડે, બીજાને સાને કરીને ખબર પડે, કનિષ્ઠને કહેવાથી ખબર પડે, અને અધમને કયા પછી પણ ખબર ના પડે. આ બંને ભક્તો છે ભગવાનની રુચિ જાણીને કયા વિના વિરણના પંખા લઈને પવન નાખવા લાગ્યા. મહારાજ બહુ રાજી થયા. મહારાજ કે આ બંનેની ભાવના જોઈને અમે, અને સમયસરની સેવા બંને કરે છે એટલે અમે બહુ રાજી થયા, અમને બહુ ગમે છે. સમય અમે સેવા કરની જેતા, સો સેવાય અતિ ઉત્તમ તેતા, તાપર પ્રીતિ દિન દિન હી હો, તાપર પ્રીતિ દિન દિન હી હો, કરે વિન ભાવ હોવત સોવું, કરે વિન ભાવ હોવત સોવું. સમયને અનુરૂપ જે સેવા કરવી તે ઘણી ઉત્તમ કહેવાય છે, જે આગળ વાત આવી હતી એ જ વાત છે. તેવા સેવક ઉપર દિન પ્રતિદિન વગર કરે પ્રેમ ભાવ થાય છે, ભગવાનને પણ રાજીપો થાય. કયા વિના કીધું, કયા વિના કરી દે, એની પર કોણ રાજી ના થાય. જે તમારી ઈચ્છા હતી, જેવું તમે ઈચ્છતા હતા, એ કોઈ વ્યક્તિ કયા વિના તમને આપી દે, કયા વિના તમારી સેવામાં હાજર થઈ જાય, કયા વિના તમને એ વસ્તુ પહોંચાડી દે, તો દુનિયાનો સામાન્ય વ્યક્તિ પણ રાજી થઈ જાય. જો દુનિયાનો સામાન્ય વ્યક્તિ રાજી થાય તો પરમાત્મા તો રાજી થાય જ. પણ કયા વિના અત્યારે ભગવાનને આ વસ્તુ જોશે, સદગુરુને અત્યારે આવી વસ્તુની જરૂર છે કે આવી સેવાની જરૂર છે એ આપણને ખબર કેમ પડે. આ સંત કે ભક્તને અત્યારે આ પ્રકારની સેવાની જરૂર છે એમ કયા વિના કેમ ખબર પડે, કયા વિના કેવી રીતે ખબર પડે, તો ખબર એમ પડે એની સાથે રહેવાથી ખબર પડે. એની સાથે રહેવાથી જ્યારે એમાં અતિશય હેત થાય, જેને જે પાત્રમાં હેત હોય છે એ પાત્રને શું જરૂર ક્યારે પડશે એનો વિચાર સામેના પાત્રને ઓટોમેટિક જ કુદરતી રીતે આવી જતો હોય છે. કુદરતી રીતે ભગવાનનું ગોઠવેલું એવું સર્ક્યુલેશન છે. જેને જેમાં અતિશય હેત છે, અતિશય, એ સામેવાળાનો શું રુચિ છે, સામેવાળો શું ઈચ્છે છે એને ખબર પડી જાય છે કે આમ જ ઈચ્છે છે આ. અને કયા વિના જે સેવા કરે એ ભગવાનને મોટાને બહુ ગમે. એને કહેવાય છે અનુવૃત્તિ. આનો જ બીજો શબ્દ છે અનુવૃત્તિ, જે આપણે બહુ વખત સાંભળીએ છીએ કે અનુવૃત્તિ જેવી તો કોઈ મોટી સેવા નથી. અનુવૃત્તિ અનુ ઉપસર્ગ છે, વૃત્તિ શબ્દ છે, વૃત્તિની પાછળ જે ચાલે એ અનુવૃત્તિ. ભગવાન અને મોટા પુરુષની જે વૃત્તિ, એની જે રુચિ,
એ રુચિની પાછળ જે ચાલે, એ રુચિને અનુસારે જે ચાલે, એ અનુવૃત્તિવાળો ભગવાનનો સેવક છે, ભક્ત છે, શિષ્ય છે. અને અનુવૃત્તિવાળા ઉપર ભગવાનનો, સદગુરુનો, સંતનો, ભક્તનો રાજીપો બીજા કરતાં વિશેષ હોય જ છે. કારણ એ છે કે એને કહેવું નથી પડ્યું અને કરી દીધું છે. જેને કહેવું ના પડે ને કરી દે તો રાજી થાય જ. મા બાપ હોય, હવે મા બાપને અમુક સમય થાય પછી અમુક વસ્તુ ખાવાની ઈચ્છા થતી હોય, ઉંમરવાળા થયા હોય, અથવા તો દેશમાં ઇન્ડિયા ફરવા જવાની ઈચ્છા થતી હોય, પણ છોકરાને કહી ના શકતા હોય. અને જે દીકરો મા બાપને એમ કે તમે વર્ષથી ગયા નથી, જો તમારે ફરવું હોય અને બધે તીર્થયાત્રા કરવા જવું હોય તો હું તમને 2-5 હજાર રૂપિયા આપું ને ટિકિટ કરાવી દઉં, તો મા બાપ રાજી થાય ને? કારણ કે એને એમ થાય કે દીકરાને અમારે નહોતું કહેવું, કારણ કે અમે કહીએ અને એને ખેંચ પડે તો, એમ કરીને મા બાપે ના કીધું હોય. પણ હવે એ એક વર્ષ, 2 વર્ષ 5 વર્ષથી ઘણાય વડીલો એવા હોય કે જેને પછી ઘરમાં થાક લાગે, તો એને દીકરો જ સામેથી એમ કે તમારે જવું છે તો હું તમને ટિકિટ કરાવી દઉં, અને થોડાક ખર્ચા માટે, થોડું દાન ધર્માદો કરવા માટે 2-5 હજાર રૂપિયા આપું, તો મા બાપને કહ્યા વિના જે દીકરો, કે 3 દીકરા હોય એમાંથી એક દીકરાએ કહ્યા વિના કર્યું, તેને મા બાપ રૂડા આશીર્વાદ આપે જ. મા બાપ એકલા બેઠા એ વાત કરે, ખારું આપણા 3 છોકરા છે પણ આ 2 ના સમજે, પણ આ 1ને તો આપણે કીધું ના તોય સમજી ગયો કે આવું કરો, આપણે તેમને કીધું જ નથી તોય એમને ખબર પડી ગઈ, અને એને એની રુચિ પ્રમાણે આશીર્વાદ મળે છે. કયા વિના જ્યારે આપણે કોઈ આપણા માતા પિતા, આપણા ગુરુજનો, આપણા વડીલો, એની જ્યારે આપણે કયા વિના સેવા કરીએ છીએ ને, સંતો ભક્તોની કયા વિના એની રુચિને જાણીને સેવા કરીએ છીએ ને, ત્યારે એના રૂડા આશીર્વાદ બહુ મળે છે. પણ એટલી બધી કઠણ છે આ રુચિ જાણવી, વૃત્તિ જાણવી એટલી કઠણ છે, નહીં તો હું કહેતા હોય ને હું સમજે, ઓલાને જોતું હોય હું ને, પછી આ થિયરીકલ જ્ઞાન નથી, આ થિયરીથી ખબર પડે એવી વસ્તુ નથી, આ પ્રેક્ટિકલ વસ્તુ છે. પાછી આ વસ્તુ એવી છે કે આનો કોઈ સ્પષ્ટ ફોર્મ્યુલા નથી કે આમ એટલે આમ, 1+1=2 એવું નહીં. સમય પ્રમાણે, સંજોગ પ્રમાણે ભેગા રહેવાથી એની રુચિની ખબર પડે છે. ભેગા રહેવાથી ખ્યાલ આવે છે કે એમને આવી રુચિ છે, એમનો આવો સ્વભાવ છે, એમને આવું જોશે, એમને આવી ઈચ્છા હશે, એ બધું એની ભેળા રહેવાથી ખબર પડે, સીધે સીધું જણાય નહીં. આધ્યાત્મિક માર્ગમાં ઘણા બધા મૂલ્યો એવા છે કે એને કોઈ નોટપેનમાં લખીને આપે ને અને વાંચીને કરવા જઈએ તો ફેલ જવાય, લખીને આપી હોય તોય ફેલ જવાય. કારણ કે એ તો સમય પ્રમાણે વર્તવાની વસ્તુ છે, ક્યારે કયો સમય છે, કઈ પરિસ્થિતિ છે, એ પ્રમાણે વર્તી જાણવું, એ અનુવૃત્તિવાળો થઈ શકે. અને અનુવૃત્તિ એ કરીને સેવા કરવી એટલી કઠણ છે, માથું કાપવા જેવી એ અઘરી વસ્તુ છે, માથું કાપી નાખવું પડે અનુવૃત્તિમાં. ઘણી વખત આપણને ખબર પડે કે આવી સેવાની જરૂર છે, આ પ્રકારે અહીં આગળ આવી જરૂર છે, પણ એમાં માથું મૂકવું પડે. કોણ મૂકે? વિચારે કહેશે ત્યારે કરશું, કહેશે ત્યારે કરશું, એમ વિચારે. કે તો કરવું છે, બાકી તો માથું મૂકવાનું છે, તો ના મૂકે જીવ, કે ત્યારે કરીશું. પણ જે અનુવૃત્તિવાળો હોય એને તો તરત ખબર પડી જાય કે આમ છે. સમય પ્રમાણેની સેવા. આપણા ભક્તરાજ છે શિકાગોમાં, હસમુખ ભગત, એને સમય પ્રમાણેની સેવા વર્ષો પહેલાં જે કરી હતી, કલ્પનાતીત સમય પ્રમાણેની સેવા કરી હતી, કયા વિના. કહ્યું નહોતું કોઈ, કોઈએ કહ્યું નહોતું કે આવી સેવા કરો, કોઈ પ્રેરણા પણ કરી નહોતી, પોતાની જાતે જાણ્યું કે કઈ ગુરુજીને કે સંસ્થાની અંદર કોઈ જમીન માટે, ત્યારની એ પરિસ્થિતિ આખી જુદી હતી, એના માટે બાનાખત કરી દીધું છે. પણ એના 3 હપ્તાઓ છે, એનો હપ્તો 1 બાકી છે, જો એ ન ભરાય તો બાનું પણ જાય, જમીન પણ જાય, જે આજે વડોદરા ગુરુકુળ સ્થિત જમીન છે. જે તે સમયે ત્યારે કોઈને ખબર નહોતી, આકાશમાંથી જેમ વરસાદ થાય ને એમ વરસાદ થયો હતો. અને એ ભગતની સ્થિતિ બહારનો, ઘર ઉપર મોર્ગેજ કરીને ત્યારે સેવા કરી હતી. કોઈને 6 મહિના સુધી ગંધ પણ નહોતી આવી કે આ સેવા ક્યાંથી આવી છે. લેવાવાળી સંસ્થા આપણી, એનેય ખબર નહોતી કે આ સેવા કેવી રીતે આવી, કોની આવી, ક્યાંથી આવી,
બસ બધા એક જ રાખ્યું કે મહારાજે મોકલી જ, પણ મહારાજે કોઈને તો નિમિત્ત બનાવ્યા હોય ને. 6 મહિને નિમિત્તની ખબર પડી કે ભાઈ આ નિમિત્ત હતા. કયા વિનાની સેવા? કોઈ કહ્યું નહોતું, કોઈ પ્રેરણા કરી નહોતી. ઉપરથી એને તો નહીં જણાવવા માટેની સૂચના આપી હશે ગુરુજીએ, ત્યારે એમને નહીં જણાવવાની સૂચના આપી હશે કે એમને કશું ના જણાવતા આ બાબતે. પણ એમને ગમે ત્યાંથી ખબર પડી ગઈ ત્યારે એને સેવા કરી. કયા વિનાની, સમય ઉપરની સેવા કોઈ પણ પ્રકારની હોય, પછી આર્થિક હોય, શારીરિક હોય, ફળ આદિકની પણ હોય, એક નાની, એમાં એવું જરૂર નથી રૂપિયાની જ સેવા. અહીં શ્રીજી મહારાજને આ લોકો પવન નાખવા બેઠા છે. પવન નાખવાની સેવા એ કંઈ માથું આપવાની એટલી મોટી સેવા નથી, પણ સમયે ઓળખી જવું એ કોઈકને જ નજરમાં આવે. મને યાદ છે 2 વર્ષ પહેલાં આપણા આ હોલની અંદર ગુરુજીનું સ્વાગત રાખેલું હતું. ગુરુજી આગળથી આવ્યા હતા અને ત્યારે મંદિરમાં એસીનો કંઈ પ્રોબ્લેમ થયો હતો, વસ્તી ઘણી હતી એટલે ગરમ ગરમ થઈ ગયેલો આખો હોલ. અને ગુરુજી આવ્યા, તે ગુરુજી આવ્યા પાછા અહીંયા આવીને અંદરે ગરમી, પાછું તરત નૃત્ય ગોઠવેલું એટલે ગુરુજી કરતાલ લઈને નાચ્યા અને પરસેવે રેપ ઝેપ થઈ ગયા. તરત પેલું ગરમી, એમાં પાછા નાચ્યા બધાએ. આપણે અહીં અમે સ્ટેજ ઉપર સંતો બેઠા હતા, હોલની અંદર ઘણા બધા ભક્તો, આખો હોલ ભરેલો હતો. પણ એક હરિભગત કહેવા આવ્યા કે સ્વામી જો પરમિશન આપો તો ગુરુજીને પવન લઈને પવન નાખો જ, પરસેવો બહુ થયો છે, ગુરુજીને બહુ ગરમી લાગે છે કહો. અને તરત ગુરુજીએ એ સમયે સંતોને પ્રેરણા કરી કે ઠાકોરજી આગળ એક પંખો લઈને નાખો, ઠાકોરજીને ગરમી થાય છે. ઓલા ભગત સ્વામીને કહેવાય, એ જ સમયે ગુરુજીએ એક સ્વામીને આગળ કીધું કે ઠાકોરજીને પવન નાખો, ઠાકોરજીને ગરમી થાય છે. સમય ઉપર સજાગ થઈ જવું. સ્ટેજ ઉપર અમે 10 બેઠા હતા, કોઈને એવી નજર ના પહોંચી. સભાની અંદર 250-400 બેઠા હતા, એકને નજર પહોંચી ગઈ, કદાચ કોઈને પહોંચી હોય શરમે ધર્મે ન કહી શકાય. પણ સમયને જે ઓળખવો, કોઈ પણ સેવા માટે સમયને જે ઓળખવો બહુ જરૂરી છે. અને સમય ઉપરની સેવા જે કરી જાણે, સમજી લો કેટલીક વાર એવું થઈ જાય એના કલ્યાણની બાજી જીતાઈ જાય. સમય ઉપર કરેલી સેવા પૂર્વેના ઇતિહાસોમાં જુઓ તો, જ્યારે મોટા મોટા સદગુરુ સંતો, કોઈ મોટા સાધુ કે કોઈ હરિભગતે કોઈને વરદાન દીધું હોય ને, જ્યાં તારી બધી કસર ટળે, તે એને એટલું બધો ઉદ્ગાર હૃદયમાંથી કેદી નીકળી જાય છે. જ્યારે ઓલાએ સમય ઉપર સેવા કરી લીધી હોય ત્યારે નીકળી ગયો. નૃસિંહાનંદ સ્વામીને ઓલા બળદે ધીરે રહીને હાચવીને એઠા મૂકી દીધા, સ્વામીના હૃદયમાંથી ઉદ્ગાર નીકળી ગયો, જા તારું થઈ ગયું પૂરું. તો બળદને લેવા માટે સ્વામી આવી ગયા, કારણ કે એને મોકા ઉપર સેવા કરી. શ્રીજી મહારાજ અને ભગવાનના મોટા સાધુ, એમની રુચિ, એમનો સ્વભાવ, એમને ક્યારે કઈ પ્રકારની સેવાની જરૂર પડે એને જે વિચારીને વર્તી જાણે. આપણે કદાચ ઉત્તમ ન થઈ શકીએ તો કાંઈ નહીં, પણ શાનમાં તો સમજીએ. જો આપણે કયા વિના ના સમજી શકીએ, પણ શાનમાં તો સમજીએ. મહારાજ કે ભાઈ વ્યવહારે કેમ છે એ શાનમાં કહેવાય, તો શાનમાં તો સમજે. અને એમાંય ના સમજે તો ચોખ્ખું કે ભાઈ આવું આમ છે, તો સમજે કે ના સમજે કે આવે જરૂર છે, આવી કઈ જરૂર છે. ભાઈ ગાડી લઈને જવાનું છે, કોઈને પૂછે, ફોન કરે સંતો કે ભગત ફ્રી છો આજે, તો આજે ફ્રી છો એટલે એમને પૂછ્યું હોય, આજે ફ્રી છો એમ પૂછ્યું, એનો અર્થ જ એ છે કે કંઈક સંતોને જરૂર છે, તમારી સેવાની કંઈક જરૂર છે, એટલે જ પૂછ્યું છે કે આજે ફ્રી છો. તો ઓલા કે ના આજે તો ફ્રી નથી, પણ બોલો કંઈ કામ હતું એમ પૂછે તો બરાબર, બાકી કહી દે આજે ફ્રી નથી. તો આજે ફ્રી નથી પછી આગળ કાંઈ ના પૂછે કે હું કામ પૂછ્યું સ્વામીએ, સ્વામી ફ્રી નથી પણ તમે કહો તો રજાઓ ઘણી પડી છે, રજા લઈ લઈશ આજે, કંઈ કામ હોય તો કહો અગત્યનું. તો એને શાનમાં સમજ્યા કહેવાય. હવે સ્વામી કદાચ કે ભાઈ તમારાથી રજા લેવાશે આવું છે, તો કે રજાઓ તો પડી છે, હારી 10 છે પણ હમણાં વાપરવી નથી, સ્વામીને તો ઘણાય મળશે બીજા. તો એને સમય પ્રમાણેની સેવા તે દિવસે ઉપાડેલી ના કહેવાય.
કોઈ પણ સેવાને સમય ઉપર કરી લેવી. અનુવૃત્તિ સેવા કરના જે હા, એસે સેવક ન મિલત તે હા, મુકુંદવરની જો સેવક હમારે, મુકુંદવરની જો સેવક હમારે, તામે દો ગુણ અધિક હે ભારે, તામે દો ગુણ અધિક હે ભારે. અમારા સેવક જે મુકુંદાનંદ વર્ણી એવા સેવક મળતા નથી, કેમ જે તેમાં બે ગુણ ઘણા ભારે છે, એક અનુવૃત્તિ સાચવીને સેવા કરવી અને બીજો કયો, નિષ્કામ સનકાદિક સે ભારી, બ્રહ્માંડ મે કો દેખત ન નારી, માત બેન પુત્રે કરજો, માત બેન પુત્રે કરજો, નારી માત્ર કુ દેખત સો, નારી માત્ર કુ દેખત સો. બે ગુણ મૂળજી બ્રહ્મચારીને મહારાજે યાદ કર્યા, એવા અમારા સેવક મૂળજી બ્રહ્મચારી છે. બે ગુણ છે, એક અનુવૃત્તિ સાચવીને સેવા કરે છે, અને બીજો ગુણ એ છે તેમનામાં નિષ્કામપણું તો સનકાદિકો કરતાં પણ ઘણું અધિક છે. બ્રહ્માંડમાં કોઈ નારી સામે દેખતા નથી, અને દેખે છે તો નારી માત્રને મા બહેન અને દીકરીના ભાવથી જુએ છે. મૂળજી બ્રહ્મચારી ભગવાન શ્રીહરિનું હૃદય કહી શકાય. શ્રીજી મહારાજ કહે છે, અમારી ભેળા મૂળજી બ્રહ્મચારીને સોમલો ખાચર ઘણા વર્ષોથી રહે છે, એ અમારા સ્વભાવને જાણે છે, પણ બીજા એવા જાણતા નથી. મહારાજ કે આ મૂળજી બ્રહ્મચારી નિર્દોષ છે, તો બ્રહ્મચારીમાં ભગવાન જેવા ગુણ વર્તે છે. વચનામૃતમાં શ્રીજી મહારાજ બોલ્યા છે, બ્રહ્મચારીમાં ભગવાન જેવા ગુણ વર્તે છે. અને મહારાજ કે આ બ્રહ્મચારી છે, ગમે એવી સ્ત્રીનો યોગ થાય, નિષ્કુળાન સ્વામી મૂળજી બ્રહ્મચારી આ એવા છે, એને એકાંતમાં સ્ત્રીનો સંગ થાય તો પણ પોતાના બ્રહ્મચર્ય વ્રતમાંથી ક્યારેય ચલાયમાન ના થાય, આવું સર્ટિફિકેટ શ્રીજી મહારાજે, જે સર્ટિફિકેટ નરનારાયણ દેવને મળ્યું છે કે એક નરનારાયણ સિવાય કોઈ એવો નથી કે જે ભગવાનની સ્ત્રી રૂપી માયામાં ના બંધાય, ગમે એવો સમર્થ હોય અને ગમે એટલો પ્રતિભાવાળો હોય, પણ સ્ત્રી રૂપી માયા એવી ભગવાનની રચેલી છે કે એમાં શિવજી જેને કામને બાળી નાખ્યો, શિવજી પણ મોહિત થઈ ગયા મોહિના મોહિની સ્વરૂપને જોઈને. એ માયાનું સ્વરૂપ છે, એમાં ભલ ભલા મોટા મોટા ઋષિમુનિઓ પરાસ્ત થઈ ગયા છે, એમાં તો એક જ બચી શકે છે, નર નારાયણ સિવાય બીજો કોઈ નહીં. એવા નર નારાયણ સિવાય કોઈ નહીં એવા તમામ પૃથ્વી પરના શાસ્ત્રો આપણને જણાવે છે, એવી ઉપમા શ્રીજી મહારાજે મૂળજી બ્રહ્મચારી અને નિષ્કુળાન સ્વામીને આપી છે કે આમને એકાંતમાં સ્ત્રીનો સંગ થાય તો પણ એમને કોઈ દિવસ નિષ્કામી વર્તમાનમાં ફેર ના પડે. અને શ્રીજી મહારાજનું સર્ટિફિકેટ મેળવવું એટલે લોઢાણા જના છે. શ્રીજી મહારાજનું સર્ટિફિકેટ મધ્યના 56માં મહારાજ એમ કહે છે, અમે અમારા અંતર સામું જોયું અને પછી અમે મોટી મોટી બાઈઓ, મોટા મોટા પરમહંસો, મોટા મોટા હરિભક્તો એના અંતર સામું જોયું ત્યારે મહારાજ કે અમને એમ જણાયું કે એ એવા મોટા છે તો પણ એમને જગતની કોરનો કંઈક લોચો જણાય છે, કે જો અતિશય કંઈ યોગ થઈ જાય તો એ એવા મોટા છે તો એને વિઘન આવે. આવું શ્રીજી મહારાજ મોટા મોટા માટે સર્ટિફિકેટ મૂકે છે. એવા શ્રીજી મહારાજ એકાંતમાં સ્ત્રીનો યોગ થાય તો પણ જેમાં ફેર ના પડે એમાં મૂળજી બ્રહ્મચારીને સર્ટિફિકેટ આપે છે. શ્રીજી મહારાજને ત્યાં શ્રીજી મહારાજના પ્રતાપથી, મૂળજી બ્રહ્મચારી એટલે હાવ ભોળા મચ્છિયાઓના હતા, એકદમ ભોળા બ્રહ્મચારી, ભોળામાં ભોળા. મહારાજે એકવાર સંતોની જોડ બાંધી બધાની, પછી મહારાજને મૂળજી બ્રહ્મચારી કે મૂળજી બ્રહ્મચારીની કોઈ જોડ જ નહોતી, બધાની જોડ થઈ ગઈ પણ મૂળજી બ્રહ્મચારીની ના થઈ. એટલે મૂળજી બ્રહ્મચારી કે મહારાજ મારી જોડ કોણ?
અને ત્યારે મહારાજ કે મૂળાનંદ ને સહજાનંદની જોડી, મૂળજી બ્રહ્મચારી એટલે મૂળાનંદ અને સહજાનંદ, આપણા બેની જોડી, કે આપણા બેની જોડી ખરેખરી જામશે. મહારાજને મૂળજી બ્રહ્મચારી ઉપર એટલું બધું હેત હતું, મૂળજી બ્રહ્મચારીને મહારાજ ઉપર એટલું બધું હેત હતું. એક વખત વરતાલની અંદર મહારાજ બેઠા હતા અને મહારાજે બૂમ પાડી કે બ્રહ્મચારી પાણી લાવજો. બ્રહ્મચારી ઉપર પ્રદક્ષિણા કરતા હતા, ત્યાંથી પ્રદક્ષિણામાંથી ઠંડા પાણીનો લોટો ભરી એવા દોડ્યા, દોડ્યા તો દોડ્યા પણ ઉપરથી હેઠા કૂદ્યા સીધા લોટો લઈને, અને મહારાજ પાસે આવીને મહારાજને જળ આપ્યું. મહારાજ કે જો આ બ્રહ્મચારીને અમારામાં એવું હેત છે કે પોતાના દેહનું ભાન પણ ભૂલી ગયા છે, એવું શ્રીજી મહારાજમાં હેત હતું. એક વખત મહારાજ સભા કરીને બેઠા હતા અને બ્રહ્માનંદ સ્વામી ઝોકે ચડ્યા. ઝોકે ચડ્યા એટલે મહારાજ તો પેલો બેરખો રાખતા, બેરખો લઈને મહારાજે જવા દીધો સીધો બ્રહ્માનંદ સ્વામી પર. અને બાજુમાં મહારાજના ઢોલિયાની બાજુમાં મૂળજી બ્રહ્મચારી બેઠા હતા. એ મૂળજી બ્રહ્મચારી આમ મહારાજના ઢોલિયા માથું મૂકીને હૂતા હતા. હવે આ મનુષ્યનો દેહ હોય ને ત્યારે આવું બધું જોવા બધું મળે. આ બાજુ મૂળજી બ્રહ્મચારી ઝોકે ચડેલા, ઓલી બાજુ બ્રહ્માનંદ સ્વામી ઝોકે ચડેલા. મહારાજ આવો બેરખો રાખતા જે હુએ એને સીધો જવા દે, બ્રહ્માનંદ સ્વામી પર જવા દીધો બેરખો. બ્રહ્માનંદ સ્વામીને બેરખો વાગ્યો એટલે મહારાજના તો સખા હતા, બ્રહ્માનંદ સ્વામી જાગ્યા. બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ અમે પારકા એટલે અમને બેરખા મારો તમે, અને તમને જે જમાડે પાણી પાય ખવડાવે એને કાંઈ નહીં કહેવાનું. મહારાજ કે કેમ, કોણ? તો આ તમારી બાજુમાં બ્રહ્મચારી બેઠો બેઠો ઊંઘે છે, એને તમે કંઈ કહેતા નથી અને અમે હુઈએ તમને બેરખા મારો છો. મહારાજ કે બ્રહ્મચારી તો અખંડ અમારી સેવામાં છે, ત્રણેય અવસ્થામાં અમારી સેવામાં છે. બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ તમે ભગવાને મોટા અને તમારા ગબગોળા મોટા, કે સખા હતા ને તમે ભગવાને મોટા અને તમારા ગબગોળા મોટા. પોતાનાનો પક્ષ કેવો રાખી લીધો કે ત્રણેય અવસ્થામાં અમારી સેવામાં છે, તો અમે તમારી ત્રણેય અવસ્થામાં સેવામાં છે, અમારું કેમ નથી સ્વીકારતા? કે ઓલો તમને ટાઈમે ખવડાવે, રાંધે, તમને જમાડે, પાણી પાય એટલે વાલો લાગે. અમે તમારા કાવ્યો બનાવીએ છીએ, અમે વાલા નહીં. બ્રહ્માનંદ સ્વામી મહારાજ સાથે રમૂજ કરે છે આવી રીતે. બ્રહ્માનંદ સ્વામી તો મૂળજી બ્રહ્મચારીની સ્થિતિને જાણે છે. બ્રહ્માનંદ સ્વામી પણ ઝોકે ચડેલા નહોતા, એ પણ ત્રણ અવસ્થામાં મૂર્તિના ધારક હતા, પણ આ તો મુક્તો મુક્તોની રમત છે, સામાન્ય જીવ ના સમજી શકે. એની રમતમાં આપણે જો કાંઈ ઊંધું સમજીએ ને તો આપણું તો મોત થઈ જાય, કલ્યાણના માર્ગમાં મૃત્યુ થઈ જાય મોટાની રમતમાં. એટલે જ્યાં જ્યાં મોટા દેખાય ને ત્યાં મસ્તક નમાવીને આગળ હાલતું થવું. બાકી ન્યા આગળ જો આપણે બુદ્ધિ દોડાવવા જઈએ તો કલ્યાણના માર્ગમાં વિઘન ચોક્કસ આવે. મૂળજી બ્રહ્મચારી મહારાજ કે મૂળજી બ્રહ્મચારી અમારી સેવામાં છે, મહારાજે પક્ષ જ રાખ્યો એમનો. એમાં મૂળજી બ્રહ્મચારી સૂતા હતા, ખરેખર હુતા હતા એ તો ગસગસાટ, અને હુવાની અંદર એમને સ્વપ્ન આવ્યું. સ્વપ્નની અંદર એમને એવું દેખાણું કે આખો દરબારગઢ હળગ્યો છે, આખો દરબારગઢ સળગ્યો છે. આ મૂળજી બ્રહ્મચારીને દેખાણું એટલે એ ઊંઘમાંથી સીધા જાગ્યા. જાગીને મહારાજને જે મહારાજ જે ઢોલિયા પર બેઠા હતા આખા ઢોલિયા હોતા ઉપાડ્યા, એ તો હનુમાનજીનો અવતાર કહેવાતા મૂળજી બ્રહ્મચારી, અને વામન ભગવાનનો પણ અવતાર કહેવાતા. આખો ઢોલિયા હોતા મહારાજને ઉપાડી અને દોડવા જ માંડ્યા. પેલી બધી સભા બેઠેલી બધાએ કહેલા બ્રહ્મચારી ગાંડો થયો છે, શું આ ઝોકે ચડેલો હતો, હૂતો તો ક્યારનો, સીધો ઢોલિયો ઉપાડીને ભાગ્યા. તે ઠેક ગેલાના કાંઠે મહારાજને લઈ ગયા, ત્યાં જઈને ઢોલિયો મૂકી અને પાણી લઈ લઈને આમ બધે નાખવા માંડ્યા ઢોલિયાના આસપાસ. મહારાજ આગ લાગી છે, તમે દાજ્યા નથી, દાજ્યા નથી ને આમ આમ કરવા લાગ્યા. ત્યાં બધા પાછળ દોડીને આવેલા બ્રહ્મચારી આ હું કરે છે, સભા ચાલુ હતી, ત્યાંથી મહારાજને ઉઠાવીને અહીં કેમ લઈ આવ્યા? અરે આગ લાગી છે કે દરબારગઢની અંદર, મહારાજ દાજી જાય એટલે મહારાજને અહીં લઈ આવ્યો. અને ત્યારે શ્રીજી મહારાજ કે બ્રહ્મચારી તમે સ્વપ્નની અંદર દરબારગઢને હળગાવ્યો છે, પ્રત્યક્ષ તો કાંઈ એ હળગ્યું નથી, અમે તો વાતો કરતા હતા. અને ત્યારે બ્રહ્માનંદ સ્વામી ત્યાં ઊભા હતા. મહારાજ કે સ્વામી અમે તમને કીધું ને ત્રણેય અવસ્થામાં અમારી સેવામાં છે જો આ બ્રહ્મચારી. સ્વપ્નાની અંદર દરબારગઢ સળગેલો એને દેખાનો તો એને સૌથી પહેલાં અમે યાદ આવ્યા કે મહારાજને લઈને ભાગવું છે. જાગ્યા
તેને પોતાની ચિંતા ના કરી મારી ચિંતા કરી. પછી મને વાલા તો હોય ને, બ્રહ્માનંદ સ્વામી કે હા મહારાજ, આ બ્રહ્મચારી લાગે ભોળા જેવા, પણ એની સ્થિતિની ખબર કેમ પડે? આ દુનિયામાં ઘણી વખત બહુ સ્થિતિવાળા જે ભોળા વ્યક્તિઓ હોય ને, એની જીવને ખબર ના પડે, કારણ કે ભોળા હોય એટલે એની સ્થિતિની કેમ ખબર પડે? કે એને કોઈ પ્રકારનો ક્યારેય સંકલ્પ વિકલ્પ જ ના થતો હોય, એની સ્થિતિની કેમ ખબર પડે? જે કંઈક થોડું ઘણું કરતો હોય, થોડો ઉપદેશ દેતો હોય, થોડું આયોજન કરતો હોય, થોડી ઘણી વાતો કરતો હોય, બીજાને ઉપદેશ કરતો હોય, તો એ તો બીજાને જણાય. પણ જે બોલતો જ ના હોય, આપણા રણછોડ ભગત જેવા હોય, બોલતા જ ના હોય, જાજો એમને વચનામૃતના નંબર પૂછો તો મોઢે ના હોય, પ્રથમના 58માં શું આવે ને પ્રથમનું 56મું કયું, એમ ભગતજીને પૂછો તો ના મોઢે હોય એમને. પણ એ બધા વચનામૃત એને સિદ્ધ ચોક્કસ હોય, એને વચનામૃતના નંબર મોઢે ના હોય, પણ એવા જે પાત્રો હોય એને વચનામૃતના સિદ્ધાંતો સિદ્ધ ચોક્કસ હોય. એની પાસે વાચ્યાર્થ જ્ઞાન કશું કદાચ ન પણ હોય, વાણીથી ન વર્ણવી શકે, બહુ આમ ફોર્સફુલી ના દેખાતા હોય, બહુ ફોર્સવાળા ના દેખાતા હોય, બહુ શક્તિશાળી ને બાહોશ ના દેખાતા હોય. પણ ભલે બાહોશ ના દેખાતા હોય, પણ બેહોશ ના કરે કોઈ દિવસ કોઈને, એ બાહોશ નથી કોઈને બેહોશ નહીં કરે. ભલે એની પાસે જાજુ નોલેજ નહીં હોય બોલવાનું, શબ્દનું, પણ એ શબ્દની સિદ્ધિ સદગુરુની કૃપાથી ચોક્કસ હોય. એવા જે પાત્રો, મારો કહેવાનો અર્થ એ છે કે મૂળજી બ્રહ્મચારી એ પ્રકારના પાત્ર હતા કે આમ હાવ ભોળા. શ્રીજી મહારાજે એકવાર કીધું કે જાઓ બાઈઓની સભામાં કહ્યાઓ કે ગામ કથા બંધ કરે ને રામ કથા ચાલુ કરે. તે બ્રહ્મચારી ગયા, બ્રહ્મચારી ગોખતા ગોખતા ગયા, ગામકથા બંધ રામકથા ચાલુ, ગામકથા બંધ રામકથા ચાલુ, ગામકથા બંધ રામકથા ચાલુ, એમાં છીક આવી, છીક આવી તે બદલાઈ ગયું, રામકથા બંધ ગામકથા ચાલુ, રામકથા બંધ ગામકથા ચાલુ. ને આ જઈને કે એ ભાઈઓ, મહારાજે તમને કહેવડાવ્યું છે કે તમે બધાએ રામકથા બંધ કરો ને ગામકથા ચાલુ કરો. ઓલી ભાઈઓ હસવા માંડી કે આ બ્રહ્મચારીને મહારાજે હોય કીધું હશે ને હોય કહે છે. મહારાજને પેલી બાઈઓ આવીને કે મહારાજ આ તમારો બ્રહ્મચારી કહે છે રામકથા બંધ કરો ને ગામકથા ચાલુ કરો, ત્યારે મહારાજ કે અમે ક્યારે એવું કીધું? બ્રહ્મચારી બ્રહ્મચારી કે રામકથા ને ગામકથા મારી બલા જાને કે મને શું ખબર, કઈ જે કથા તમારે કરાવી એ કહી દો કે એને, મારી માટે તો રામકથા કહો કે ગામકથા કહો બેય હરખી જ છે. આવી સ્થિતિવાળા હતા એ. એટલે મહારાજને ભોળા હતા, નિર્દોષ હતા, અને શ્રીજી મહારાજમાં એને ક્યારેય દોષ પરઠાયો નથી. મહારાજ કે આ મૂળજી બ્રહ્મચારી અમારી સાથે રહ્યા છે, અમારા સ્વભાવને જાણે છે અને એ અમને નિર્દોષ જાણે છે, તો એ પણ બધી રીતે નિર્દોષ છે. સેવક જે ભગવાન કે ભગવાનના મોટા પુરુષની નજીક રહેતો હોય ને, એ સેવકને ભગવાનને નિર્દોષ જાણવા, મોટાને નિર્દોષ જાણવા બહુ કઠણ પડે, કારણ કે ભગવાનને અને મોટા પુરુષોને હજારો જાતના જીવોના કલ્યાણ માટે હજારો જાતના પેત્રા રચવા પડે. જીવ છે ને કોકને ઊંધો પાડવા પેત્રો રચે ને, એમ ભગવાનને મોટાને જીવના કલ્યાણને માટે ઠેક, કારણ કે આ જીવને પંચ વિષયમાંથી નીકળવું જ નથી, આ જીવને માયામાંથી નીકળવું જ નથી, આ જીવને આ જગતના બંધનમાંથી છૂટવું જ નથી. એટલે ભગવાનને મોટા છે ને એ હેતરૂપી પેત્રો રચે અને એને છેતરપિંડી કરીને એના જીવ સાથે એને ઠેક ધામ સુધી પહોંચાડે. બાકી જીવ સીધે સીધો કે મારો છેલ્લો જન્મ કરતો એમ કેવો જ નથી, એની જોડે કોઈ પણ રીતે ભગવાનને મોટા પુરુષો હેત કરે છે અને હેત કરીને એને ખેંચે છે પોતા તરફ, પોતા તરફ ખેંચીને પોતાની વાત મનાવી અને એ નક્કી કરે છે કે આને કોઈ પણ રીતે આવે આ બંધનમાંથી છૂટવા દેવો નથી, ઠેક અક્ષરધામમાં પહોંચાડી દેવો છે. એવું કરે ને ત્યારે જીવ સીધો પહોંચે છે, નહીં તો સીધે સીધો જાય એવો નથી. એકવાર મહારાજે બ્રહ્મચારીને કીધું કે અમારા જોડા છે ને તેલ ચોપડી દો. તે બ્રહ્મચારી તેલ ચોપડવા બેઠા, એમાં વસરામ સુથાર આવ્યા. એ કે બ્રહ્મચારી તમે તો મહારાજની બહુ સેવા કરો છો, તો મને થોડી સેવા આપો ને. એટલે બ્રહ્મચારીએ જોડા ચોપડવા વસરામ સુથારને આપ્યા અને વસરામ સુથાર તેલ ચોપડતા હતા ને મહારાજ જોઈ ગયા કે મારા જોડા તો બ્રહ્મચારીને મેં દીધા હતા ચોપડવા, અને બ્રહ્મચારીએ વસરામને આપ્યા
એટલે મહારાજે કહ્યું, બ્રહ્મચારી છ મહિના સુધી ગુજરાત જતા રહો, જાઓ, હવે તમે મારી સેવામાં જ નહીં, નીકળો અહીંથી. બ્રહ્મચારીને રજા આપી, ગુજરાતમાં ચાલ્યા ગયા. વડતાલમાં છ મહિના સુધી રહ્યા બ્રહ્મચારી, છ મહિના સુધી. ત્યાં કેરીઓ બહુ પાકી એટલે રામદાસભાઈએ કહ્યું કે આ કેરીઓ ગઢપુર શ્રીજી મહારાજને કોઈ પહોંચાડે. ત્યારે મૂળજી બ્રહ્મચારી કે આ લાવો, હું લઈ જાઉં. તે એક મન કેરીનો ટોપલો માથે ઉપાડીને ત્રીજે દિવસે ગઢપુર આવ્યા. મહારાજે તો કાઢી જ મૂક્યા હતા. મહારાજ પાસે તે ટોપલો મૂકીને દંડવટ કરીને પગે લાગ્યા, તો પણ મહારાજે જય સ્વામીને કહ્યા નહીં. મહારાજે અબોલા ચાલુ જ રાખ્યા બ્રહ્મચારી આરે. પછી એ વખતે એક સુથાર બાઈ મહારાજના દર્શને આવી હતી. મહારાજે કહ્યું, તારે ઘરે બ્રહ્મચારીને તેડી જા અને સીધું આપજે, એટલે એ રસોઈ કરીને જમશે. બ્રહ્મચારીને તો કાંઈ કીધું જ નહીં, ઓલી બાઈને કીધું આ આવ્યા છે એને લઈ જા. સુથારનબાઈ પોતાના ઘેરે બ્રહ્મચારીને તેડી ગઈ, પાકું સીધું આપ્યું. બ્રહ્મચારીએ ફક્ત બાટીઓ કરીને જમ્યા, બીજું સીધું પડતું મેલ્યું. ત્યારે સુથારનબાઈ બોલી, બ્રહ્મચારી મહારાજ, ઘી ગોળ કેમ જમ્યા નથી તમે? ત્યારે બ્રહ્મચારી બોલ્યા, મહારાજ ક્યાં ખાવા દેશ, છ મહિનાથી બંધી કરી છે. ત્યારે બ્રહ્મચારીએ કહ્યું, હું 60 ગાવથી એક મન કેરીનો ટોપલો ભરેલો ઉપાડીને લાવ્યો, પણ મને જય સ્વામિનારાયણ કહ્યા નહીં. પછી એ બાઈ મહારાજ પાસે ગઈને ઠપકો દેવા માંડી, મહારાજ તમે આવા નિર્દય કેમ થયા છો? કે આ બ્રહ્મચારી તમને આવી રીતે તાપની અંદર ઉઘાડા પગે 60 ગાવથી એક મન કેરીનો ટોપલો ઉપાડીને લાવ્યા અને તમે એને જય સ્વામિનારાયણ કહ્યા નહીં? પછી મહારાજ કે, હારું, બોલાવો બ્રહ્મચારીને. બ્રહ્મચારીને બોલાવ્યા. મહારાજ કે, બ્રહ્મચારી હાલો, કેરી તો લાવ્યા પણ રસ તો કાઢો કે ગોળીને, અમારે રસ રોટલી જમવી છે, કરો રોટલી. અને પછી બ્રહ્મચારીને સેવામાં લીધા. પણ બ્રહ્મચારીને, મૂળજી બ્રહ્મચારીને તોય મહારાજનો કોઈ અભાવ નહીં. આવા મૂળજી બ્રહ્મચારી એટલે શ્રીજી મહારાજને અતિશય ગમતા, અતિશય નિષ્કામી. બ્રહ્માંડની અંદર અહીં લખે છે કે કોઈ નારી સામે દેખતા નહીં અને જોવે તો નારી માત્રમાં મા બહેનને દીકરીનો જ ભાવ થાય, બીજો ભાવ ના થાય, આવા બ્રહ્મચારી હતા. સુપને નારી દેખાવે તોવું દેખી કે મતી કબુ ફીરે ન કોવું, જયાનંદ વરની શુદ્ધ હે બારી સતસંગ મે મતી રહેવે સારી, સતસંગ મે મતી રહેવે સારી. કદાચ તેમને સ્વપ્નમાં પણ જો નારી દેખાય તો પણ તેની બુદ્ધિ ફરે નહીં, આવા મૂળજી બ્રહ્મચારી હતા. સ્વપ્નમાં નારી દેખાય તોય બુદ્ધિ ના ફરે. અને જયાનંદ વર્ણી પણ ભારે શુદ્ધ છે, કેમ જે સત્સંગથી જ બુદ્ધિ સારી રહે છે. જયાનંદ વર્ણી પણ મહારાજના સેવક હતા, મહારાજ માટે રસોઈ કરતા, એ પણ બહુ સમર્થ હતા. જયાનંદ વર્ણી, જયરામ બ્રહ્મચારી જેને આપણે કહીએ છીએ ને, આજે સખી આનંદની હેલી જે ચાર પદ રચાય, જયરામ બ્રહ્મચારી, એ જયાનંદ વર્ણી, એ પણ મહારાજના હજુરી સેવક તરીકે રહેતા, મહારાજ માટે થાળ કરતા, બહુ સ્થિતિવાળા હતા. એકવાર જ્યારે ગુજરાતથી ચાલ્યા આવતા હતા ગઢપુર, કેસુડાના ઝાડ આવ્યું, એમને એમ થયું કે આ કેસુડાના ફૂલ મહારાજ માટે લઈ જવા છે. તો કેસુડાના ઝાડને એમને વર્તમાન ધરાવ્યા, વર્તમાન ધરાવ્યા ને તો કેસુડાના ફૂલ ઓટોમેટિક જ ખરી પડ્યા વર્તમાન ધરાવતાની સાથે. અને થોડા દિવસમાં એ કેસુડો સુકાઈ ગયો ને એ જીવનું કલ્યાણ કર્યું. શ્રીજી મહારાજ પાસે જ્યારે કેસુડા લઈને આવે છે ફૂલ કેસુડાના, અને મહારાજ રંગે રમે છે એનાથી, ત્યારે મહારાજ કે, બ્રહ્મચારી, પેલા કેસુડાના ઝાડનું તમે કલ્યાણ કર્યું ને, એના આત્માને અમે અમારા ધામમાં લઈ લીધો. એવા જયાનંદ વર્ણી પણ સમર્થ હતા. આ બધાય હતા હાવ ભોળા મનુષ્યના શરીરમાં, પણ જે સ્થિતિ મોટા મોટા ઈશ્વરો કહેવાય એની જે નહોતી ને, એવી સ્થિતિવાળા પુરુષો હતા. રહેતા હતા પૃથ્વી ઉપર, રહેતા હતા મનુષ્યની જેમ, ખાતા ને પીતા હતા મનુષ્યની જેમ. એટલે કેમ મનાય કે આમની સ્થિતિ ઈશ્વરો કરતાં પણ મોટી છે? કેવી રીતે મનાય? એ નથી મનાતી. એટલે જ શ્રીજી મહારાજને મધ્યના 59માં વચનામૃતમાં કહેવું પડ્યું કે ભગવાનના સાધુ છે તો ભવ બ્રહ્માદિક દેવ કરતાં પણ અધિક છે. અધિકનો અર્થ શું થાય? અધિકનો અર્થ થાય
सामर्थ्यमा पण अधिक, ऐश्वर्यमा पण अधिक, प्रभावमा पण अधिक, भगवानमा हेतमा पण अधिक, निष्ठामा पण अधिक, समर्पणमा पण अधिक, कई बाबत एवी छे ज्यां अधिक शब्द न लागे, बधी ज जग्याए अधिक लागे, पण अहीं जे होय ए देहधारी होय, देहधारी होय ने श्रीजी महाराजनी इच्छा थी एने देहनुं जेटलुं सामर्थ्य एटलुं ज सामर्थ्य प्रगट करवानी श्रीजी महाराजनी आज्ञा होय एटले एनाथी विशेष क्यारे प्रगट न करे, पण धारे ए जीवने अहींथी अक्षरधाम सुधी मूकी शके एवा समर्थ मूकतो होय छे, एटले ने बहु ब्रह्मादिक देव करता पण अधिक कीधा छे मध्यना 59માં। सहज सुखदायक श्रीहरि हमीर खाचर साथे वातो करवा लाग्या। अमस्ता पण श्रीहरि ज्यारे खूबज राजी होय त्यारे पोतानी रुचि प्रमाणेनी वातो कहता। आ बधी वातो महाराज कोनी साथे करे छे के आ मूळजी ब्रह्मचारी जयानंद वरनी बहु चोखा छे ने आवा छे आवा छे अमने बहु गमे छे बहु वाला छे ए महाराज हमीर खाचर जोड वातो करे छे। आ बधी ज्यारे बहु राजी होय ने त्यारे महाराज पोतानी रुचि प्रमाणेनी वातो कहता। પોતાના એકાંતિક પ્રેમી ભક્તજનની આગળ તો પોતે જ સહજ રુચિ પ્રમાણે વાતો કહેવા લાગતા, એવી વાતો જ્યાં ત્યાં કહેતા નહીં। અમુક વાતો એવી હોય કે જે જ્યાં ત્યાં ના કહેવાય, પણ પોતાના એકાંતિક ભક્તો જોવે, પોતામાં હેતવાળા ભક્તો જોવે ત્યાં મહારાજ સહેજે એ વાતો કરતા। ભગવાનના હોલિયા પુરુષો હોય એને પોતાના હૃદયની એવી વાત કરવી હોય તો એ પણ પાત્ર જોવે ને પાત્રને જોઈને વાત કરે તો જ એ વાત એને અસરકારક અને પાચ્ય થાય। જેને પચતી ના હોય એને વાત કરીને અર્થ શું? એટલે શ્રીજી મહારાજ જે એકાંતિક ભક્તો હોય ને એની આગળ વાતો કરતા, એવી શ્રીહરિમાં ખાસ નિપુણતા હતી। કોઈ વખતે તો કરવાની વાત પણ કહેતા નહીં, તેમાં પણ કાંઈ પ્રયોજન ભર્યું હોય છે। ભગવાન જ્યારે મનુષ્ય આકૃતિ ધારે છે ત્યારે પોતે પોતાની સ્વતંત્ર ઈચ્છા પ્રમાણે વર્તતા હોય છે। અનંત કોટી બ્રહ્માંડ કે દેવ મનુષ્ય હિજે હ, બ્રહ્મા ભવ ઇન્દ્ર જીતને હરિ કે આધીન હે તે હ। અનંત કોટી બ્રહ્માંડના દેવ મનુષ્ય બ્રહ્મા ભવ અને ઇન્દ્ર વગેરે જે છે તે બધા શ્રીહરિને આધીન છે। જેમ કાષ્ટની પૂતળીઓ સૂત્રધાર નટને આધીન રહીને બોલે છે કે ચાલે છે તથા તેના નિયંત્રણમાં રહે છે, તેમ બધું જગત શ્રીહરિને આધીન રહે છે। શ્રીહરિમાં જ્યારે એવા અનંત ગુણ પ્રગટ થાય ત્યારે તેવું બોલે છે, તેના મર્મને સામાન્ય મનુષ્ય સમજી શકતા નથી। ભગવાનમાં એટલો પ્રતાપ અને ઐશ્વર્ય છે તે બધાને લઈને પોતે પ્રગટ થાય છે તેનું ક્યારેય કોઈ માપ થઈ શકતું નથી। તેથી તો કવિઓ તેને અમાપ તરીકે કહે છે। કદાચ કોઈ કવિ ભગવાનના અમાપ ચરિત્ર પ્રતાપને માપ કરીને કહે તો ખરેખર તે પ્રતાપને જાણતો જ નથી। કહેતા, ભગવાનનું ક્યારેય માપ થઈ શકતું નથી, ભગવાન ક્યારેય માપી શકાતા નથી। કોઈ દિવસ કોઈ વ્યક્તિ એવું ન કહી શકે કે મેં ભગવાનને જાણી લીધા। ભગવાન તો અપારના અપાર જ રહે છે। જેવી રીતે શ્રીજી મહારાજ એમ કહે છે કે જેવી રીતે ચંદ્રમાની નજીક જઈએ એમ ચંદ્રમાનું મંડળ મોટું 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 દેખાય, પરનું પર જ જણાય, એમ ભગવાનને જેમ જેમ જાણતો જાય ને એમ ભગવાન એને પરના પર જ જણાય, એનો તાગ લઈ જ ના શકાય। અને જે એમ કે મેં ભગવાનના અંતને હું પામી ગયો છું, એ ખરેખર હજુ ભગવાનના માર્ગે ચાલેલો જ નથી। ભગવાનનો માર્ગ એવો છે કે જેમાં ક્યારેય પણ એનો અંતિમ બિંદુ આવતું નથી, એના સુખનું છેલ્લામાં છેલ્લું જે ડેસ્ટિનેશન એ આવતું જ નથી। એટલે તો નવું નવું રહે, નવું નવું કઈ વસ્તુ રહે કે જેનું પૂર્ણ વિરામ ના આવે, પૂર્ણ વિરામ આવ્યું એટલે જૂનું થઈ જાય। જે વસ્તુમાં પૂર્ણ વિરામ ના આવે ને એ નવું નવું રહે। ભગવાનની મૂર્તિના સુખમાં પૂર્ણ વિરામ છે જ નહીં કે બસ હવે અહીં અટકી ગયા, હવે બસ અહીં સુખ પૂરું થયું, એવું કોઈ જગ્યાએ અવધિ ભગવાનની મૂર્તિનો, ભગવાનના મહિમાનો, ભગવાનની મૂર્તિના સુખનો, ભગવાનના ધામના સુખનો અવધિ નથી, અવધિ જ નથી। એટલે જ એ નવું નવું રહે છે। જો એનો અવધિ આવી જાય તો તરત જૂનું થઈ જાય, પણ એનો અવધિ જ નથી। જેવી રીતે કોઈ રસ્તા ઉપર કોઈ ગાડી લઈને નીકળ્યો છે તો પોતાનું ડેસ્ટિનેશન જ્યાં છે એ આવી ગયું, એ ડેસ્ટિનેશન આવ્યું, પૂર્ણ વિરામ થઈ ગયો, હવે ત્યાં એ અટકી ગયો,
પછીથી એ એ જગ્યાએ 5 વખત આવ જાવ કરે એટલે એની માટે રોજની અનુભવની જગ્યા થઈ ગઈ, જૂની જગ્યા થઈ ગઈ. પછી એ રસ્તો એને જૂનો થઈ જાય. તમે મંદિરથી ઘરેથી મંદિર આવો, ઘરે મંદિરથી ઘરે જાઓ, હવે વર્ષોથી તમે 20 વર્ષથી આવતા હો તો રસ્તો જૂનો થઈ જાય, પછી એ નવો ના રહે. પણ જ્યારે તમે ગાડી લઈને નીકળો ત્યારે મંદિર આવવાનો રસ્તો નવો નવો જ લાગે, નવો નવો જ, રોજ રોજ રિનોવેટ થઈ જાય ને, રોજ કંઈ ઝાડવા બદલાઈ જાય ને, ગાડી બધું જ બદલાઈ જાય, લાઇટો બદલાઈ જાય, બધું બદલાઈ જાય, તો તમને રોજ નવું નવું લાગે કે ભાઈ આજે સ્ટોપ સાઇન નહોતી, આજ આવી ગઈ, અહીંયા સ્ટ્રીટ નહોતી, બદલાઈ ગઈ. એક દિવસની અંદર 4 વખત બદલાતો હોય રોડ તો નવીનને નવીન લાગે ને. એવી જ રીતે ભગવાનનું સુખ છે એનો અવધિ, એનું કોઈ ફિક્સ માપ કશું જ રહેતું નથી. પડે પડે અનંત આશ્ચર્યકારી સુખ ભગવાનની મૂર્તિમાંથી પ્રગટ થયા કરે છે. ભગવાનનો મહિમા પણ એવો છે, એટલે એને કોઈ ક્યારેય પણ યથાર્થ જાણી શકતા નથી. ભગવાન પોતાનું એકનું એક ચરિત્ર ભિન્ન ભિન્ન લોકોને ભિન્ન ભિન્નપણે દેખાડે છે. એક જ ચરિત્ર હોય પણ અનંતને અનંત પ્રકારે દેખાડે. ભગવાન પાસે એવી કળા છે. ભગવાનનું સામર્થ્ય જોવા બ્રહ્મા વ્રજમાં આવ્યા. તેમણે ભગવાનનું સામર્થ્ય માપવું હતું. તેણે વાછરડાને ગોપ બાળકોનું હરણ કર્યું. ભગવાને પોતાના યોગેશ્વર્યથી તેવાને તેવા જ વાછરુને બાળકો આદિ રચી દીધા. બ્રહ્માએ જ્યારે વાછરુને બાળકોને તેવાને તેવા જ જોયા ત્યારે પોતે પોતાની માયામાં ભૂલા પડી ગયા. આ મારી રચેલી સૃષ્ટિ એમાં એ પોતે જ ભૂલા પડી ગયા, પોતાની રચેલી સૃષ્ટિમાં ભૂલા પડી ગયા. ભગવાને એવા જ વાછરડા ને એવા જ ગોવાળો બધું કર્યું 6 મહિના સુધી. બ્રહ્મા જોયો તો અહીં તો બધું એમનું એમ જ, એ લઈ ગયા હતા સત્યલોકમાં, અહીં અહીંનું બધો જ માલ લઈ ગયા હતા સત્યલોકમાં, ત્યાં લઈ ગયા તો અહીં ક્યાંથી? પોતાની માયામાં એ ભૂલા પડી ગયા. મારી રચેલી સૃષ્ટિ છે બ્રહ્મા કે, અને હું જ ભૂલો પડી ગયો. ત્યારે જ્યાં બ્રહ્માએ જઈને જોયું ત્યાં તેવું ને તેવું બધું દેખાયું, ત્યારે એને ભગવાનને અકળને અમાપ જાણ્યા અને નિશ્ચિત રૂપમાં પરમેશ્વર માન્યા, ક્યાં તો પરમેશ્વર છે. ઇન્દ્રને જ્યારે ઘણો ભારે ગર્વ થયો ત્યારે ભગવાને નિહાળીને દેખ્યું, પછી એનો ગર્વ ઉતારવા માટે ઇન્દ્ર યાગ બંધ કરાવ્યો, ઇન્દ્રનો યજ્ઞ બંધ કરાવ્યો. ગોવર્ધન પૂજા જે ભગવાન શ્રીકૃષ્ણે શરૂ કરાવી નંદબાબા પાસે, ગોકુળવાસીઓ પાસે, ગોવર્ધન કો હરિ પૂજન કરાય, ઇન્દ્ર કો પૂજન સબહી ભગાય, ઇન્દ્ર મે સામર્થ રહે જો જેતા, સબહી કરી કે ચૂકે સો તેતા, સબહી કરી કે ચૂકે સો તેતા, ભગવાન કો અતિ સામર્થ હી જોઈ, નિશ્ચય કરત ભય ઈશ્વર સોઈ, ગર્વ રહિત હોય પરે હરિ ચરણા, વિનય વચન અતિ કિન ઉચરના, વિનય વચન અતિ કિન ઉચરના. અને ગોવર્ધન પર્વતનું પૂજન કરાવ્યું અને ઇન્દ્રનું બધું પૂજન ભાંગી નાખ્યું. ત્યારે ખીજાયેલા ઇન્દ્રે પોતાનું જે સામર્થ્ય હતું તે બધું અજમાવી જોયું. ત્યારે એને ભગવાનનું સામર્થ્ય અતિશય દેખ્યું અને તેમનો પરમેશ્વરના રૂપમાં નિશ્ચય કર્યો. પછી તેઓ ગર્વરહિત થઈને ભગવાનના ચરણોમાં પડ્યા અને ઘણા જ વિનયના વચનથી સ્તુતિ કરી. ઇન્દ્ર પછી તો ઇન્દ્રનો યજ્ઞ બંધ થયો એટલે વરસાદ બહુ વરસાયો. ઇન્દ્રએ બધા વાલ ખોલી નાખ્યા જેટલા હતા એટલા. પણ ત્યારે ભગવાને ગોવર્ધન પર્વત ઉપાડી ગોકુળવાસીઓની રક્ષા કરી. ત્યારે ઇન્દ્રને ભગવાનની સામર્થ્યનો ખ્યાલ આવ્યો અને ભગવાનના પગમાં પડ્યો છે. સુખદેવજી, ભગવાનની કૃપાથી શિવજી અપરંપાર નિષ્કામી થયા. પોતે સભામાં દિગંબર બેઠા હતા અને તે સ્થિતિમાં સતીને પોતાના ખોળામાં બેસાડ્યા હતા શિવજીએ. સુખદેવજી અને 4 સંકાદિકો અને બીજા બધા અપાર ઋષિઓ પણ શિવજીનું આવું વર્તન જોઈને મનમાં હાર માની ગયા કે શિવજી એક તો દિગંબર કપડાં વિના અને એમાં સતીને ખોળામાં બેહાડ્યા અને તો પણ કામ એને બાળી નાખ્યો શિવજીએ. કામે બાણ માર્યું ને તો શિવજીએ નેત્ર ખોલ્યું, કામને રાખ કરી નાખ્યો. રતિ રડવા લાગી, કામની સ્ત્રી રડવા લાગી કે મારા પતિને તમે જીવિત કરો. શિવજી કે તને તારો પતિ આવે મૂળ રૂપમાં તો નહીં મળે, એનું શરીર તો બળી ગયું, પણ
જ્યારે સ્ત્રી અને પુરુષ એ બેનું આકર્ષણ થશે ત્યારે તને તારો પતિ ત્યાં આગળ અદ્રશ્ય રૂપમાં મળશે. રતિને એવું શિવજીએ વરદાન આપ્યું. એટલે કામ છે એનું કોઈ મૂળ સ્વરૂપ, એનું જે દેહ છે એ તો શિવજીએ બાળી નાખ્યો, પણ એને વાસ આપ્યો છે કે જ્યારે સ્ત્રી પુરુષનું આકર્ષણ થાય, જ્યારે એ કામદેવનું આકર્ષણ થાય ત્યારે એ અદ્રશ્ય રૂપે આવે છે અને અદ્રશ્ય રૂપે આવી ત્યાં આગળ રતિને મળે છે. એટલે અહીંયા આગળ કહે છે કે સુખદેવજીને ચાર સનકાદિકો બધાય વિચારમાં પડી ગયા કે શિવજી તો મહાનિષ્કામી કહેવાય. દિગંબર અવસ્થાની અંદર આવી રીતે સ્ત્રીને ખોડામાં લઈને બેસે અને તો પણ એમનું મન ચલાયમાન ન થાય, માટે આ તો યોગી પુરુષ છે. જે ઈશ્વરના પણ ઈશ્વર છે તેનું સામર્થ્ય એવું છે કે પોતાના અંગની સાથે જ જે સતી બેઠા છે છતાં જરાય કામ એમને વ્યાપ્ત થતો નથી. નરનારાયણ દેવ તો શિવજી કરતાં પણ અત્યંત સમર્થ છે, શિવજી પણ તેમની સેવા કરે છે. શિવજીમાં જે સામર્થ્ય છે તે પણ ભગવાન નરનારાયણનું આપેલું છે. દેવતાઓને અમૃતપાન કરાવવા માટે ભગવાને મોહિની રૂપ લીધું હતું. જ્યારે શિવજીએ તે વાતને સાંભળી એટલે તરત ભગવાનની પાસે આવ્યા. દેવતાઓને દૈત્યોએ જ્યારે નહીં સમુદ્ર મંથન કર્યું ને અમૃત નીકળ્યું, ઝઘડો થતો હતો. હવે અમૃત જો આ દેવ દાનવો પીવે તો પ્રોબ્લેમ થાય, ઘડા માટે ઝઘડો થયો, બીજું બધું વેચતા ગયા, પણ એક અમૃતમાં ઝઘડો થયો. ઓલા કે અમારું, ઓલા કે અમારું. ભગવાનને મોહિની સ્વરૂપ ધારણ કરવું પડ્યું. દૈત્યો તો આમે મોહ પામી જ જાય સ્ત્રીને મદિરામાં. એટલે મોહિની રૂપ ધારણ કરીને ભગવાન કહે જો તમે કહો તો હું તમને આ બધું વેચી દઉં. દૈત્યોએ તરત ઘડો આપી દીધો ભગવાનના હાથમાં. અને પછી ભગવાન કહે પણ હું કેવી રીતે આપું, ક્યાં આપું, એ બધી મારી મરજી. તો કે વાંધો નહીં. ભગવાન એવું બોલતા ને અને ભગવાને એવું મોહિની સ્વરૂપ ધારણ કરેલું ને તો ઓલા એવા રૂપમાં આકર્ષાઈ ગયા. અને ભગવાન બોલે એવું મીઠું તેવા આકર્ષાઈ ગયા. એ કે તું જે કરે ફાઇનલ જા. આનું નામ દૈત્ય. સ્ત્રીમાં મોહ પામી ગયા અને મોહિની સ્વરૂપે ભગવાને પછી કપટ કર્યું દૈત્યો સાથે, પછી પોતાનું સ્વરૂપ ઉઘાડું કર્યું. એ મોહિની સ્વરૂપની વાત શિવજીએ સાંભળી કૈલાસમાં. કૈલાસ કે બધા ગયા હતા. બ્રહ્મા કે તમે જોયું નહીં? તો કે હું તો ભાઈ ધ્યાનમાં બેઠો તો મારે ટાઈમ જ ના મળ્યો. તો કે ના, જોવા જેવું હતું. શિવજી કે મારે બાકી રહી ગયું? હા, બાકી રહી ગયું છે. એટલે શિવજી પછી ભગવાન પાસે જઈને, વિષ્ણુ ભગવાન પાસે જઈને કહે છે બે હાથ જોડીને, મારી એક વિનંતી છે, તમે સાંભળો. આપના જેટલા અવતાર કહેવાય છે બધાના દર્શન મેં કર્યા છે. આપનો મોહિની રૂપ જે અવતાર એના દર્શન મેં કર્યા ક્યારેય કર્યા નથી. તે દર્શન કરવાનો મને ઘણો ભાવ થયો છે. તે સ્વરૂપના દર્શન કર્યા વિનાનો તો હું એક જ રહી ગયો છું. બાકી બધી આખી સૃષ્ટિ આખા બ્રહ્માંડ કરે હું રહી ગયો તમારો ભગત. મેં બધા અવતારના દર્શન કર્યા છે, રામા અવતારથી માંડીને બધાય. તો મને મોહિની સ્વરૂપના દર્શન કરાવો તમે. હરિ કહે તુમ હો સમર્થ ભારી, તુમકો દેખ ના જોગ ન લગારી, નર નારાયણ દેવ વિન કોઈ, મોહ ભય વિન રહે નહીં સોઈ, મોહ ભય વિન રહે નહીં સોઈ, નિષ્કામી કો ન દેખત તેહા, મોહિની કો રૂપ હે એહા, નિષ્કામી જો દેખે એક હી વારા, ધીરજ તાકી રહે ન લગારા. ભગવાને ચેતવ્યા. ભગવાન કે શિવજી તમે સમર્થ છો, ભારે સમર્થ છો, મોહિની રૂપ તમારે જરાય દેખ્યા જેવું નથી. તમે સમર્થ છો, તમે સતીને ભલે ખોડામ દિગંબર બેહાડીને બેઠા ને કાંઈ ના થયું, પણ આ કેસમાં ઉતરવા જેવું નથી. શિવજી ના પાડી, આ જરાય દેખ્યા જેવું નથી. તે રૂપની આગળ એક નરનારાયણ દેવ સિવાય બીજો કોઈને પણ મોહ થયા સિવાય રહે નહીં, આવું ભગવાને કીધું. મોહિનીનું રૂપ જ એવું છે કે નિષ્કામી પુરુષે જોવું જોઈએ જ નહીં, જોવું જ ના જોઈએ નિષ્કામી પુરુષે, એમ કે છે. નિષ્કામી પુરુષ તેને એક વાર પણ દેખે તો એને લગારી ધીરજ રહે નહીં. મોટા મોટા જે સિદ્ધો છે તે બધા તમને નમસ્કાર કરે છે, પણ પછીથી તમને કોઈ પગે નહીં લાગે. માટે આટલું મારું તમે માનો,
આવું તો કીધું પાછું ભગવાને. ત્યારે શિવજીએ કહ્યું, આપના પ્રતાપથી મેં વીર્ય સ્તંભન કરીને કામને પણ બાળી નાખ્યો છે. પાછું બળ પોતાનું ના રાખ્યું, જોયું, તમારા પ્રતાપથી મેં આવું કર્યું છે. આપના સિવાયના રૂપ માત્રને હું મલિન માનું છું. ભગવાનના ભક્ત છે શિવજી તો, અને આ બધી લીલા છે એમની, આપણે ક્યાંય ના ફસાઈ જઈએ એટલે કોન્ફિડન્સમાં. ત્યારે ભગવાને કહ્યું, તે મલિન રૂપ તમને મલિન કરી દેશે. ભલે તમે મારા સિવાય બધું મલિન માનો છો, પણ આમાં તો નથી જ જવા જેવું. મોહિનીને છોડ દો તમે, એ રૂપ જોવું જ નથી તમારે. તમે તમારું ધ્યાન કરો, તમે જે મારા આ સ્વરૂપનું ધ્યાન કરો છો ને એમાં મંડ્યારો, તમારે હું જોઈને કામ છે. ત્યારે તેને જોવાનું ડાપણ કરવું નહીં. ભગવાને આવું હોત કીધું, ડાપણ ના કરશો તમે. ત્યારે શિવજીએ કહ્યું, તમે આટલું બધું શું માન માગો છો, આટલું બધું શું માન માગી રહ્યા છો? મોહિની રૂપ દેખાડો ને ત્યારે ખબર પડે ને કે હું કેવો છું તમારો ભગત. આવું શિવજીએ કીધું, બોલો. એટલી વારમાં જ ભગવાને અપાર માયા રચી. ભગવાને જે માયા રચી છે શ્રીમદ ભાગવતમાં આખું વર્ણન છે. તરત જ આમ શિવજી જ્યારે બહુ આકુળ વ્યાકુળ થઈને, ભગવાને બહુ ના પાડી પણ તોય કે ના મને બતાવો ને બતાવો, તો ભગવાને પછી માયા રચીને તો એ તમારે સુંદર એક બગીચો ને એની અંદર વિવિધ પ્રકારના ફૂલો ને ઠંડો પવન વાવા લાગ્યો ને વરસાદ ઝરમર ઝરમર વરસવા લાગ્યો ને પછી ભગવાને એને મોહિનીનું સ્વરૂપ ધાર્યું ને એની અંદર એ શરીર એનું પલળ્યું ને એ બધા આછા કપડાં ને શિવજીએ પછી એ જોયું. અને એક ફૂલબાગમાં એક સ્ત્રી ઘૂમી રહી હતી. સ્ત્રી એવી હતી લોઢા જેવો મજબૂત માણસ હોય તે પણ એને દેખીને ચલાયમાન થઈ જાય તે માયા કોઈના જાણ્યામાં આવી નહીં. શિવજીએ તેને દેખી તત્કાળ જ ભાન ભૂલી ગયા, એક પ્રાકૃત પશુ જેવા થઈ ગયા. તેમણે બ્રહ્માનું અપમાન કર્યું હતું તેનું ફળ મળ્યું. જે વીર્યને ખાક કરી દીધું હતું તે ફરીને સજીવ થયું અને ઠેક ઠેકાને ખરી પડ્યું. શિવજીને વીર્યને જે એમને સ્તંભન કરી દીધું હતું એનું સ્ખલન થઈ ગયું અને જ્યાં જ્યાં પૃથ્વી ઉપર એના ટીપાઓ પડી ગયા, જ્યાં જ્યાં પડે ત્યાં સોનાની ખાનો થઈ ગઈ છે આખી. આ તો ઈશ્વર છે ને, એ કંઈ થોડા સામાન્ય મનુષ્ય જેવા છે, ઈશ્વર છે. પણ વાત એવી છે, સ્ત્રીરૂપી માયા કોણે ન બાંધે, કોણે ન બાંધે. જેટલી મર્યાદા રહે એટલું જ સારું છે. જો આ બ્રહ્માંડાધીશોની આ દશા કરે તો આપણે ગમે ત્યારે ગમે તે ટીવી પર ચાલુ કરીને ગમે તે જગ્યાએ ગમે તે ફોનમાં ઘૂમડી નાખીએ, ગમે તે જગ્યાએ ગમે તે લેપટોપમાં ઘૂમેડી નાખીએ, ગમે તે જગ્યાએ કોમ્પ્યુટરમાં ઘૂમડી નાખીએ અને આપણે વિચાર કરીએ ભગવાનની મૂર્તિનું ધ્યાન મને રહે, હું માયામાંથી બચેલો રહું, કોઈ દી શક્ય જ નથી. ખાડો ખોદીએ તો પડ્યા વિના રહીએ જ નહીં. સામાન્ય મનુષ્યનું શરીર આપણી પાસે છે, જે કાંઈ આપણી પાસે વધારેમાં ઊંચામાં ઊંચું મળ્યું છે ને એક જ મળ્યું છે, શ્રીજી મહારાજની સર્વોપરી ઉપાસના. શ્રીજી મહારાજને ધારી રહેલા એના અનાદિ મહાનિષ્કામી મુખ તો આપણને મળ્યા છે, એ આપણી પર કૃપા છે કે જે આપણી વચ્ચે જ રહે છે, આપણા જેવા જ થઈને રહે છે, છતાં પણ જેના સંકલ્પમાં સ્ત્રી અને ધન નથી, એવા મોટા પુરુષ મળ્યા છે, એવા ભગવાન સર્વોપરી મળ્યા છે, એ આપણા ભાગ્ય છે. બાકી દેહ એ તો આપણને હાવ સામાન્ય તુચ્છ મળેલો દેહ છે, આ તુચ્છ દેહ છે. આની અંદર બધા જ દેહના ભાવો હોય, માટે ભગવાનના ભક્ત હોય, ભગવાનના માર્ગે ચાલેલો મુમુક્ષુ હોય એને સાવધાની અતિશય રાખવી, અતિશય રાખવી. જેન તેન જ્યાં ત્યાં તમારે જરૂર ના હોય ને એટલી ચેનલો ખોટી આમથી આમ ઘૂમડવી નહીં, જરૂર ના હોય ને એટલા કોમ્પ્યુટરના શો ઘૂમડવા નહીં, જેટલી જરૂર ના હોય ને એટલા ફોનને ઘૂમડવા નહીં, જેટલી જરૂર હોય એટલું અંદર જોવો, જાણો, જે સમયણ કરો, કામ પૂરું કરો. બાકી એકલા ન્યૂઝપેપરોમાં કચરપટ્ટી સિવાય જાજુ આવે શું બીજું? ન્યૂઝપેપરનું પાનું ખોલો તો કચરાપેટી જ ખુલે જ, બીજું શું ખુલે જ જાજુ? ઠીક છે કંઈ દેશની અંદર આવું રામ મંદિરનો ફેસલો આવ્યો હોય ને એવું કંઈક વાંચો ને એનું કંઈક સારું હોય અને એમાં કંઈક પોતાનું એક પ્રાર્થના કરો, ભગવાનને એક બહુ સારું કામ થયું જેના દ્વારા થયું એની માટે પ્રાર્થના કરો તો બરાબર છે, એવા કંઈક પાંચ સમાચાર હારા આવતા હશે. બાકીના બધા જ મગજ બગાડવાના, અને ઘણા તો એટલા બધા શોખીન હોય, પહેલા પેજથી માંડીને છેલ્લા પેજનું એક એક અક્ષર વાંચતા હોય નવરા બેઠા, એમાં કેટલું બધું સારું કરતાં બીજું ખરાબ વધારે આવતું હોય એવું વાંચીએ, ચલચિત્રોના ફોટા આવતા હોય એવા ફોટા જોઈએ, મોહિની સ્વરૂપને શિવજી જે
કામને બાળી નાખે, સતીને ખોડામાં બેહાડે, એકવાર મોહિની સ્વરૂપ જોવે અને એ ચલાયમાન થઈ જાય, અને એનાથી તો વળી મોટો આ બ્રહ્માની સૃષ્ટિમાં કોણ છે કે જે એવા ચલચિત્રોના ગમે એવા ફોટા જોઈને એનું મન ચલાયમાન ના થાય, એવો તો કોણ છે એમ. શિવજીથી મહાન વળી આ બ્રહ્મ સૃષ્ટિમાં, હા બ્રહ્માની સૃષ્ટિથી પર ઠેક ધામમાંથી આવેલો હોય, અક્ષર જેવા ધામમાંથી આવેલો હોય, એ મુક્તની વાત જુદી છે. તો એવા મુક્તો છે તો મર્યાદામાં જ રહેશે, એ તો થર થર ધ્રુજે છે એનાથી, એ તો મર્યાદા તોડતા નથી, એ તો સિંહ જેવા થતા નથી. પણ જેને અક્ષરધામમાં પહોંચવું છે એને મર્યાદાઓ, જેટલું આ વર્તમાન દ્રઢ થાય એટલું આ વર્તમાનને દ્રઢ કરવા પ્રયત્ન કરો. કાચપ રહેશે ભગવાન ટાળશે, પણ જાણી જોઈને તોડેલી દિવાલો એ તો આપણે પોતાને ભોગવવી જ પડે, માટે સાવધાની રાખવી. શિવજીએ જ્યાં શિવજીને આવું થયું, ઠેક ઠેકાને વીર્ય ખરી પડ્યું, કશી સુધબુદ્ધ રહી નહીં, જ્યાં મોટા મોટા સિદ્ધો આસન લગાવીને બેઠા હતા ત્યાં મોહિની રૂપ દેખાડીને શિવજીની સ્થિતિ જાહેર કરી દીધી. જ્યાં જ્યાં બધે બધે જાહેરાત થઈ કે ભાઈ શિવજી પડી ગયા, શિવજી એમની સ્થિતિમાંથી પડી ગયા, આ છાપું તો તરત ફરી વળ્યું આખા બ્રહ્માંડમાં. અને પછી શિવજીને ભાનમાં લાવીને ભગવાને મોહિની રૂપ બદલી નાખ્યું. પછી શિવજી ભગવાનને પગે લાગ્યા અને કહ્યું, આપની માયા બળવાન છે, મને જીતી લીધો છે, બહુ બળવાન માયા છે. માટે આમ ભગવાનનું જો વચન માનીએ ને તો ભગવાનની માયાથી બચાય. ભગવાનની જ માયા છે, પણ ભગવાનનું વચન માનીએ તો ભગવાનની માયાથી બચી શકાય છે, એવું અહીં આગળ મહારાજ કહે છે. હમીર ખાચર આગળ. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિવિરચિત શ્રી હરિચરણ સાગરના નવમપુરમાં શ્રીહરિએ જમતી વેળાએ શિવજીની વાત કહી એ નામે 56મો તરંગ સમાપ્ત થયો. શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રી ધરમ સર્વદેવેશ્વરમ.